ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાના પ્રકરણમાં પુનઃ એકવાર વિવાદ. ભરૂચ નગરપાલિકા હર હંમેશા ભ્રષ્ટાચારના મુદ્દે ચર્ચામાં રહ્યું છે, ત્યારે હવે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાના પ્રકરણમાં પુનઃ એકવાર વિવાદમાં આવ્યું છે. તાજેતરમાં ચાલી રહેલી કોરોના વાયરસની મહામારીના પગલે લોકડાઉનના સમયગાળામાં ભરૂચ નગરપાલિકાના ડોર ટુ ડોરના વાહનો ધંધાકીય વિસ્તારોમાં કચરો ઉઘરાવવા ગયા ન હોવા છતાં ડોર ટુ ડોરના કોન્ટ્રાક્ટરને અંદાજિત 7.5 લાખ રૂપિયાનું બિલ કેવી રીતે પાલિકાએ ચૂકવી દીધું તેવા આક્ષેપ સાથે વિપક્ષ લાલઘૂમ બની ચીફ ઓફિસર તેમજ પ્રમુખને રજૂઆત કરી હતી. આ બાબતે વિપક્ષે સુરત ખાતેની પ્રાદેશિક કચેરીમાં ફરિયાદ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સમગ્ર ભારતમાં 23 માર્ચથી લોકડાઉન હતું અને એ લોકડાઉન 2 મહિના જેટલું સમયગાળા સુધી ચાલેલું હતું અને નગરપાલિકાના વિસ્તારના અંદર બી તમામ લોકડાઉનનો નિયમ પાડવામાં આવેલો હતો. એના અંદર કોમર્શિયલ દરેક શોપિંગ સેન્ટરો, હોટલો, એ દરેક વસ્તુ બંધ હતી. એ સમયગાળાના અંદર નગરપાલિકાના ડોર ટુ ડોર કોન્ટ્રાક્ટર દ્વારા જે કચરોની ઉઘરાણી કરવામાં આવે છે, જે કચરો ઉઘરાવવામાં આવે છે, એ કચરો ફક્ત ને ફક્ત રેસિડેન્ટ એરિયાના અંદર ઉઘરાવવામાં આવતો હતો. ભરૂચ નગરપાલિકાની જો મિલકતની વાત કરીએ તો 47,700 જેટલી રેસિડેન્સ મિલકતો છે અને 14,000 કોમર્શિયલ મિલકતો છે. એટલે 61,000 જેટલી મિલકતો ઉપર ડોર ટુ ડોરનું કચરાનું બિલ ચૂકવવામાં આવે છે. નગરપાલિકાએ માર્ચની 23 તારીખ પછી એપ્રિલ અને મે મહિનાનું પણ કહી શકાય કે કોમર્શિયલ જે મિલકતો છે તેનું બી બિલ કોન્ટ્રાક્ટરને ચૂકવવામાં આવેલું છે, જે સદંતર ગેરવ્યાજબી અને કહી શકાય કે એકદમ બોગસ છે. કેમ કે નગરપાલિકાના વિસ્તારના અંદર લોકડાઉનના અંદર જ્યારે કોમર્શિયલ મિલકતો બંધ હોય ત્યારે કચરાની ઉઘરાણીનું બિલ કોન્ટ્રાક્ટર દ્વારા જે મૂકવામાં આવેલું હતું એ કઈ રીતે એ ચૂકવવામાં આવેલું છે. એટલે 2,80,000નું 1 મહિનાનું બિલ છે, એટલે કહી શકાય કે 5 લાખથી વધુનું બિલ જે નાણાં ચૂકવવામાં આવેલા છે નગરપાલિકાથી એક તરત સદંતર ગેરવાજબી છે. એટલે આજરોજ વિપક્ષના સભ્યો દ્વારા સમગ્ર પ્રકરણની જાણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને કરવામાં આવેલી છે અને આ મુદ્દે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને જે નાણાં વધારેના ચૂકવવામાં આવેલા છે એને રિફંડ લેવામાં આવે એની માંગ કરેલી છે. અને જે તે કહી શકાય કે આના અંદર નીચેથી લઈને ઉપર સુધી તમામ ઓફિસમાંથી આ બિલ ફરીને એકાઉન્ટમાં ગયું અને એકાઉન્ટમાંથી પેમેન્ટ ચૂકવવામાં આવ્યું. એટલે તમામની તપાસ થવી જોઈએ કે આ કોના કહેવાથી અને કેમ આ વધારાનું બિલ ચૂકવવામાં આવેલું છે. તો વિપક્ષની રજૂઆત બાદ પાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાલાએ આ પ્રકરણની તપાસ કરીશું તેમ જણાવ્યું હતું. આજરોજ કોંગ્રેસ તરફથી નગરપાલિકામાં એક આવેદન આપવામાં આવેલું છે. આવેદનમાં કંઈક ડોર ટુ ડોરના રિલેટેડ છે. જે કંઈ ડોર ટુ ડોરની મેટર છે તે જે તે ખાતાના અધિકારી એનું ધ્યાન રાખે છે, એમને આવેદન આપેલું છે. અમે એ વિષયમાં જે કંઈક તપાસ કરવાની હશે તે તપાસ કરાવીશું. इस वीडियो को लाइक करें, हमारी चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए.